મિત્રો આપ જોઈ રહ્યા છો સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ હું છું આપની ચૈતી એન્કર પાયલ બામણિયા સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ માં આપનું સ્વાગત છે તો જોઈએ આજના મહત્વના સમાચારમાં લાઈક કરો શેર કરો સબસ્ક્રાઇબ કરો સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ હરમે સત્યની સાથે કેશોદના અજબ ગામે બે વર્ષમાં 37,724 વૃક્ષનો ઉછેર મુખ્યમંત્રીના વરદસ્તે પ્રસ્તિત પત્ર એનાયત અજાબની નેચર ફેડ યુથ ચેરિટેબલ ટ્રસ્ટે લોકભાગીદારીથી વૃક્ષોનું સાર્વજનિક પ્લોટોમાં થતા ખેડૂતોના ખેતરે વાવેતર કરાવી ગામને હરિયાળું બનાવવામાં સહભાગી થયા આજરોજ વિશ્વ પર્યાવરણ નિમિત્તે અનેક સંસ્થાઓ વન વિભાગ તથા પર્યાવરણ પ્રેમીઓ દ્વારા અનેક જગ્યાએ વૃક્ષારોપણ કરવામાં આવે છે ત્યારે જૂનાગઢ જિલ્લામાં કદાચ એકમાત્ર એવું ગામ હશે જ્યાં બે વર્ષમાં 37,724 વૃક્ષોનું વાવેતર થયું માત્ર વાવેતર જ નહીં પણ વૃક્ષોનો ઉછેર પણ કરવામાં આવ્યો જે વૃક્ષો આજે પણ શોભ્યમાન છે તે સાર્વજનિક પ્લોટોમાં ઊંડા ખાડાઓ પૂરી ગંદકી આપણા અજા ગામમાં હવે સાર્વજનિક જગ્યા લગભગ 6 જેવી છે એમાં આ જગ્યા ઘણો ટાઈમ થયા એમને બિનઉપયોગી અને ખતરા જેવું હતું મચ્છી નાન તેન બધું થતું એમાં જીવજંતુઓ નેચર્સ નીટ ચેરિટેબલ ટ્રસ્ટ વાળાએ આવીને નિરીક્ષણ કર્યું અને બધાને આજુબાજુવાળાને સહકાર માંગ્યો બધાએ સહકાર હરો આપ્યો અને વૃક્ષોનું વાવેતર કર્યું અને આવી રીતે 6 જગ્યાએ છે અને આ વાવેતર કરવાથી પશુ પક્ષી માણસને પછી ઓક્સિજનને ખૂબ જ ઘણો બધો ફાયદો છે એટલે એક નોંધનીય બાબત છે સરસ કામ કર્યું છે આ લોકોએ વિશ્વ પર્યાવરણ દિવસને નિમિત્તે આજે આ લોકો આવ્યા છે અહીંયા અને આની નોંધ લીધી છે એ માટે એનું પણ ખરેખર ધન્યવાદ છે લોકોને કોઈ સંદેશ લોકોને સંદેશ આનાથી મળે કે આ વિશ્વ પર્યાવરણ દિવસની જાગૃતિ મળે એનો કોઈ અનુકરણ કરે જેનાથી બીજાને ઘણા લાભ મળે એ માટે આ ટીમ આજે આવી છે એનો પણ ખૂબ આભાર કહેવાય મારું નામ છે અભય વ્યાસ નેચર નીડ યુથ ચેરિટેબલ ટ્રસ્ટ અજાબ અમે 4 વ્યક્તિઓ સાથે મળી અને ટ્રસ્ટ રજીસ્ટ્રેશન કરાવી અને એક વિચાર આવ્યો કે અજાબને હરિયાળું બનાવીએ લોકોનો જબરજસ્ત સહયોગ મળ્યો તો અજાબ ગામની અંદર આવા 6-7 જગ્યાએ જે સાર્વજનિક પ્લોટ અતિશય બદતર પરિસ્થિતિમાં પડતા જ્યાં ઢગલાઓ ઉકળાના પડ્યા હતા ત્યાંના લોકો સાથે બેસી એમનો યોગ્ય સહયોગ લઈ અને 26 વૃક્ષથી માંડીને 128 વૃક્ષ સાથેના આવા સાર્વજનિક પ્લોટ અમે તૈયાર કર્યા છે તમે હમણાં જોઈ રહ્યા છો મારી પાછળના વૃક્ષ એ 2 વર્ષની અંદર આવડી મોટી તાકાત સાથે આપણી સમક્ષ જેનો છાંયો આપણે લઈ શકીએ એ લોકોના સહયોગથી અહીંના વડીલો એમને પાણી પાય અને ઉછેરી મોટે આશરે અમારા વિસ્તારની અંદર ખેતીવાડી અને ગામ તળમાં મળી અને અમે 37,724 વૃક્ષોનો ઉછેર કર્યો છે એમનો રેકર્ડ પણ અમારી પાસે છે GPS સાથે છે માનનીય મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા ગયે વર્ષે જડેશ્વર ખાતે યોજાયેલ રાજ્યકક્ષાના વન મહોત્સવમાં અમારી સંસ્થાના પ્રતિનિધિ તરીકે મને બોલાવી અને એમના વરદ હસ્તે પ્રશંસીપત્ર પણ અમારી કામગીરીને એનાયત કરવામાં આવ્યું છે વિવિધ સંસ્થાઓએ માન સન્માનો અને શિલ્ડો પણ આપ્યા છે એ માત્ર અમારા ગામના લોકોનો સહયોગ અને એક સારી પ્રવૃત્તિને ધ્યાનમાં રાખી તો એ જે કંઈ પણ સન્માનપત્ર શિલ્ડ અને
प्रशंसी पत्र मिला है अजाबनी जनता ने हूँ आज विश्व पर्यावरण दिवसे अर्पित करूँ छू के साची कामगिरी और साचो सहयोग गामना लोकोनो मिलो छे तो अमे करी शक्या छीए। लोकोने कोई संदेश? हाँ, लोकोने संदेश है कि आज विश्व पर्यावरण दिवस छे, COVID-19 आ कोरोना ने महाभयंकर परिस्थिति में आपणे गुजरी रह्या छीए। आज आपणे जोईए छीए कि एक एक बाटला ने ऑक्सिजन पैसा होवा छतां पण आपणने ऑक्सिजन वेचातुं पण नथी मळतुं, तो अमारी संस्था तरफथी अमे लोकोने एक संदेशो आपवा मांगीए छीए कि कंई नहीं तो एक तमारो जन्मदिवस અને એક વિશ્વ પર્યાવરણ દિવસે બે વૃક્ષ વાવી અને એક હરિયાળી ક્રાંતિના મંડાણ કરો। આપણે પૈસા હોવા છતાં પણ ઓક્સિજન વેચાતું નહીં લેવું પડે, આપણા વિસ્તારને અને આપણને પોતાને આરોગ્યની દ્રષ્ટિએ ઓક્સિજન પૂરું પાડતા આ વૃક્ષ મંદિરોને ઉછેરવાની આજે પ્રતિજ્ઞા લઈ। મારું નામ વડારિયા શાંતિલાલ વાઘજીભાઈ છે। આ કૃષ્ણનગર શેરી નંબર 2 અજાબ આ સાર્વજનિક પ્લોટમાં 30 ટેલર માટી ભરી લેવલિંગ કરાવ્યું આ બ્લોક પથરાવ્યા અને 30-35 વૃક્ષનું અમે વાવેતર કરેલ છે। આ 2 વર્ષના જાળવા છે અને બધાય સોસાયટીના સહકારથી આ બધું અમે કરેલું છે। આ જાળવા 2 વર્ષમાં એટલા થયા છે તો દરેક વ્યક્તિ 1.5 વૃક્ષ વાવે તો ઓક્સિજનના બાટલાની જરૂર ના પડે આપણા દેશની અંદર। અને આ સોસાયટીમાં થોડીક બાઉન્ડ્રી અને એક સોલાર લાઇટની વ્યવસ્થા કરવાની જરૂરિયાત છે અને 2-4 બેન્ચ મૂકે તો વૃદ્ધ માણસો બેસી શકે અને સારું વાતાવરણ મેળવી શકે।